हेलो फ्रेंड्स, केम छो बधा। आज આપણે બનાવીશું આલુ પરોઠા। બિલકુલ બાર ધાબા પર મળે એવા જ આલુ પરોઠા આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ। તો આલુ પરોઠા બનાવવા માટે આપણે સૌપ્રથમ કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોશે આપણે જોઈ લઈએ। અહીંયા મેં 6 નંગ બાફેલા બટાકા લીધેલા છે। બાફતી વખતે એમાં મીઠું એડ કરેલું છે। ત્યારબાદ અહીંયા મેં 2 ટેબલસ્પૂન સુગર લીધેલી છે। ત્યારબાદ કસૂરી મેથી લીધેલી છે। લીલા ધાણા સમારીને લીધેલા છે। 1 નંગ લીંબુ લીધેલું છે। સ્વાદ અનુસાર મીઠું જોઈશે। ત્યારબાદ હળદર, હિંગ, આદુ મરચાં અને લસણની પેસ્ટ કરેલી છે એ જોઈશે અને 1 નંગ ઝીણા સમારેલો કાંદો જોઈશે। ત્યારબાદ આલુ પરોઠાનો લોટ બાંધવા માટે અહીંયા મેં 1 બાઉલ ઘઉંનો લોટ ઝીણો જે આપણે રોટલી માટેનો લોટ હોય છે એ લોટ લીધેલો છે અને અહીંયા મોણ માટે ઓઇલ લીધેલું છે અને પરોઠા શેકવા માટે આપણે ઓઇલનો ઉપયોગ કરીશું। તો ચલો મિત્રો, આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરીએ। હવે મિત્રો આપણે સૌપ્રથમ લોટ બાંધી લઈએ। તો લોટ અહીંયા મેં 1 બાઉલ જે લીધેલો છે એ લઈ લઈએ। ત્યારબાદ આપણે એમાં થોડું મીઠું એડ કરીશું। આપણે જે બહારનું પડ છે એના પૂરતું જ મીઠું એડ કરીશું। અત્યારે હું 1/2 ટેબલ સ્પૂન નમક એડ કરી રહી છું। ત્યારબાદ આપણે એમાં મોણ માટે ઓઇલ નાખીશું। તો અત્યારે હું 3 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરું છું। બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું। આપણો લોટ છે એ આ રીતે સરસ મિક્સ થઈ ગયો છે। હવે આપણે ધીમે ધીમે થોડું પાણી એડ કરી અને આપણે જે રીતે રોટલી કે પરાઠાનો લોટ બાંધીએ એ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું। તો મિત્રો, આપણો લોટ છે બંધાઈને આ રીતે તૈયાર થઈ ગયો છે। હવે આપણે એમાં થોડું ઓઇલ એડ કરી અને આપણે એને મોઈ લઈશું અને એને ઢાંકીને થોડી વાર 10 થી 15 મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું। તો મિત્રો, હવે આપણે આલુ પરોઠા માટે જે મસાલો તૈયાર કરવાનો છે એના માટે જે મેં બાફેલા બટાકા હતા એને છાલ ઉતારીને આ રીતે સ્મેશ કરી લીધા છે। હવે આપણે એમાં મસાલા એડ કરીશું। સૌથી પ્રથમ આપણે એમાં મીઠું એડ કરીશું। તો અત્યારે હું 1/2 ટેબલ સ્પૂન મીઠું એડ કરું છું। ત્યારબાદ એમાં 2 ટેબલ સ્પૂન સુગર એડ કરું છું। ત્યારબાદ 1/2 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરું છું। ત્યારબાદ 1/2 ટેબલ સ્પૂન હિંગ એડ કરું છું। ત્યારબાદ આદુ મરચાં અને લસણની આપણે જે વાટીને પેસ્ટ તૈયાર કરેલી છે એ અત્યારે હું 1 ચમચી પેસ્ટ એડ કરું છું। ત્યારબાદ 1 નંગ મોટી ડુંગળી જે છે સમારેલી એ એડ કરું છું। ત્યારબાદ લીલા ધાણા છે સમારેલા એ એડ કરું છું અને કસૂરી મેથી છે એને આ રીતે આપણે હાથથી થોડી ક્રશ કરી અને એડ કરીશું। એ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકીએ છીએ। ત્યારબાદ આપણે એમાં 2 ચમચી લીંબુનો રસ એડ કરીશું। બધો જ મસાલોને સારી રીતે મિક્સ કરી લઈશું। તો મિત્રો, આપણો આલુ પરાઠા માટેનો જે મસાલો છે એ બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે જે લોટ બાંધીને રાખેલો હતો રેસ્ટ માટે એ આપણે જોઈ લઈએ। આપણો લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે। હવે આપણે એમાંથી નાની સાઈઝના લુવા બનાવીને તૈયાર કરી લઈએ। ત્યારબાદ આપણે આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરીએ। તો મિત્રો, આપણા લુવા છે એ આપણે આ સાઈઝના બનાવીને તૈયાર કરી લીધા છે। હવે આપણે પરોઠાને શેકવા માટે પેન છે એને ગરમ કરવા મૂકી દઈએ। આ રીતે પેન ગરમ કરવા મૂકી દઈએ અને એક બાજુ છે આપણે આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરીએ। આ રીતે આપણે થોડું પૂરીથી મોટી સાઈઝની આટલી રોટલી જેટલું બનાવી ત્યારબાદ આપણે એમાં સ્ટફિંગ એડ કરીશું। સ્ટફિંગ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકીએ છીએ, વધતું ઓછું, પણ
જો એનું મેઝરમેન્ટ જોઈએ તો જેટલો આપણું લોટનો જે લુવો હોય એટલું જ સામે સ્ટફિંગ એડ કરીએ તો સરસ પરોઠા આપણા બને છે. આ રીતે અંદર સ્ટફિંગ એડ કર્યા બાદ આ રીતે આપણે એને હાથની મદદથી વાળવાનું છે. ઉપરથી જે આ રીતે લુવા જેવું બનાવી અને ઉપરથી જે એક્સ્ટ્રા લોટ છે આપણે હટાવી દઈશું. આ રીતે બધું સારી રીતે સીલ કરી દઈશું. આને હળવા હાથથી પ્રેસ કરવાનું છે. ત્યારબાદ ઉપરથી આ રીતે થોડો લોટ છે એને સ્પ્રિંકલ કરીશું બંને બાજુ. આલુ પરોઠું છે એ આ રીતે આપણે બનાવતી વખતે હંમેશા થોડું હાથથી પ્રેસ કરવાનું છે અને જ્યારે આપણે વણવાની શરૂઆત કરીએ ત્યારે બિલકુલ હળવા હાથથી અને કોર્નર પરથી જ વણવાની શરૂઆત કરીશું. વચ્ચેની સાઈડ વજન આપશું નહીં તો આપણું સ્ટફિંગ છે એ બહાર આવી જશે. આ રીતે આપણે આલુ પરોઠું છે એ વણીને તૈયાર કરી લઈશું. તમે એને બટરમાં અને ઘીમાં બંને રીતે શેકી શકો છો, પણ અત્યારે આપણે એને ઓઇલમાં શેકીશું. તો આપણું આલુ પરોઠું છે આ રીતે બનીને તૈયાર થઈ ગયું છે અને આપણી પેન છે એ પણ સારી રીતે ગરમ થઈ ગઈ છે. હવે સૌપ્રથમ આપણે એમાં આ રીતે હળવા હાથથી પરોઠું છે એને મૂકી દઈશું. ગેસની ફ્લેમ છે હવે સ્લો ટુ મીડિયમ કરી દઈશું. થોડું આપણે પરાઠાને આ રીતે પ્રેસ કરીશું હળવા હાથે. એક સાઈડથી થોડું આપણને એવું લાગે કે શેકાઈ ગયું છે આ રીતે. ત્યારબાદ આપણે એને પલટી લઈશું. તો આપણે આ રીતે છે એ આલુ પરોઠાને પલટી લઈશું. હવે આપણે એના પર ઓઇલ લગાવીશું. ઓઇલનો ઉપયોગ તમે વધતો ઓછો કરી શકો છો. આ રીતે એક સાઈડ આપણે ઓઇલ છે એ લગાવી અને ફરીથી આલુ પરોઠાને આ રીતે પલટી દઈશું. એ જ રીતે હવે આપણે બીજી સાઈડથી ઓઇલ લગાવી દઈશું. આ રીતે આપણે આલુ પરોઠાને બધી બાજુથી થોડું હળવા હાથે પ્રેસ કરતાં શેકી લઈશું. બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો આપણું આલુ પરોઠું છે આ રીતે શેકાઈને તૈયાર થઈ ગયું છે. એક બાજુથી આપણે થઈ ગયું છે. આપણું આલુ પરોઠું છે આ રીતે શેકાઈને તૈયાર થઈ ગયું છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો આ રીતે આપણા જે આલુ પરોઠું હતું એને પીઝા કટરની મદદથી ટ્રાયેંગલ આપણે કટ કરી લીધું છે અને ઉપરથી આ રીતે આપણે અમૂલ બટર છે એ સ્પ્રેડ કરીશું. અહીંયા તમારે બટર સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો.
પણ આલુ પરોઠાની જોડે બટરનો ટેસ્ટ છે એ ખૂબ સરસ આવે છે. જો અહીંયા તમારે ઉપરથી ચીઝ સ્પ્રિંકલ કરવું હોય તો તમે ચીઝ પણ કરી શકો છો. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો મિત્રો તૈયાર છે આપણા ટેસ્ટી આલુ પરોઠા. આલુ પરોઠા અત્યારે આપણે દહીં જોડે અને કાચી કેરીની ચટણી જોડે સર્વ કરીએ છીએ. તમે એને ગરમા ગરમ ચા જોડે પણ સર્વ કરી શકો છો. તમને મારી આજની રેસીપી કેવી લાગી? તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.